मुझे सपोर्ट करने के लिए मेरी चैनल को सब्सक्राइब कीजिए और वीडियो की नोटिफिकेशन के लिए बेल आइकन को क्लिक कीजिए। હેલો નમસ્તે, હાઉ આર યુ ઓલ ટુડે? બોલો, આજનો વિડીયો આપણે ગુજરાતીમાં કરીએ તો કેમ? ઘણા દિવસોથી મારી ઈચ્છા હતી કે હું વિડીયોમાં નરેશન ગુજરાતીમાં કરું, તો ચલો આજે આપણે એમ જ કરીએ. પણ સાથે મને એ પણ ખબર છે કે કમેન્ટ આવી જશે ઘણી બધી કે આજે વિડીયો હિન્દીમાં કેમ નથી, ઇંગ્લિશમાં કેમ નથી, દીદી મેડમ પ્લીઝ વિડીયો હિન્દીમાં બનાવો, ઇંગ્લિશમાં બનાવો. પણ આજે થોડુંક અલગ, કારણ કે આજની ડિઝાઇન પણ થોડી અલગ લાગે છે મને. પરંતુ એક વાત કહું, ડિઝાઇન થોડી અલગ તો છે, પણ જે એલિમેન્ટ મેં વાપર્યા છે ને આજના ડિઝાઇનમાં એ ઘણા સિમિલર છે, જે આપણી મોડર્ન સ્ટાઇલ ફ્યુઝન મહેંદી ડિઝાઇન જેવા. લેઆઉટ અનયુઝ્યુઅલ છે, ડેફિનેટલી અનયુઝ્યુઅલ છે. અને રિવર્સ મહેંદી ડિઝાઇનનો મેં ઉપયોગ કર્યો છે. આપણા જે ફેવરિટ લોટસ છે એનો એ મેં ઉપયોગ કર્યો છે. અને થોડુંક અરેબિક અરેન્જમેન્ટ મેં કર્યું છે, બોલ્ડ ડિઝાઇન છે, તો આપણે એને ખલેજી સ્ટાઇલનું મિક્સિંગ પણ કહી શકીએ આ મહેંદી ડિઝાઇનમાં. તો મને આશા છે કે તમને જેવી રીતે મારું ગુજરાતી ગમ્યું હશે, બસ એવી જ રીતે આજની મહેંદીની ડિઝાઇન પણ ગમી હશે. હવે મારા જે ભાઈ બંધુઓ છે બીજા હિન્દી અને ઇંગ્લિશવાળા, એ લોકોને પણ થોડું આ મહેંદીની ડિज़ाइन એ લોકોની ભાષામાં કહી दूँ. आज की हमारी जो मेहंदी की डिज़ाइन है वो बहुत ही सिंपल मेहंदी की डिज़ाइन है, मॉडर्न स्टाइल फ्यूज़न मेहंदी की डिज़ाइन है, जिसमें मैंने रिवर्स मेहंदी का इस्तेमाल किया है. लोटस जो हमारी डिज़ाइन है रिवर्स एलिमेंट में, उसका मैंने इस्तेमाल किया है. और पूरा मैंने खलीजी स्टाइल उसका अरेबिक अरेंजमेंट किया है. तो आप ये बता सकते हो, ये कह सकते हो कि ये हमारी खलीजी स्टाइल, अरेबिक स्टाइल, मॉडर्न स्टाइल की पूरी एक फ्यूज़न मेहंदी की डिज़ाइन है. अब मेरी गुजराती जैसे आपको अच्छी लगी होगी, वैसे ही आज की मेहंदी की डिज़ाइन भी आप लोगों को अच्छी लगी होगी. Our today's mehndi design is a very much modern style mehndi design, where I have used reverse style elements with our favorite lotus arrangement, and the layout is very unusual with khaleji style element I have used. So in short you can say it is a very typical khaleji style, Arabic style and modern style fusion mehndi design that has been used nowadays a lot. This kind of mehndi designs are very popular among customers also and mehndi artists also. And the way all of you have enjoyed my Gujarati, the same way all of you might have enjoyed my today's mehndi design too. So definitely do not forget to let me know how do you find my mehendi's design and my Gujarati too. તમને લોકોને મારું ગુજરાતી કેવું લાગ્યું તે પણ મને જરૂરથી જણાવજો. હંમેશા હું તમને લોકોને કયા કરું છું, પ્રેક્ટિસ કરો, રેફરન્સ બનાવો, નવી નવી ડિઝાઇનના રેફરન્સ બનાવો, અમારી સાથે શેર કરો. અચ્છા, શેર નહીં કરો તો કંઈ વાંધો નહીં, પણ તમારા પોતાના માટે રેફરન્સ બનાવો, જેથી કરીને તમે મહેંદીની ડિઝાઇન જ્યારે મૂકવા જાઓ ત્યારે ભૂલી ના જાઓ. ઘણા લોકો કમ્પ્લેન કરે છે કે મહેંદીની ડિઝાઇન યાદ નથી રહેતી, ભૂલી જવાય છે, અને આ વિશે હું કેટલું બધું બતાવી ચૂકી છું, ઘણી વાતો કરી ચૂકી છું. તો મહેરબાની કરો, યાદ રાખો, રેફરન્સ ડિઝાઇન બનાવો, એટલીસ્ટ તમારા પોતાના માટે બનાવો, અને તમને ઈચ્છા થાય તો અમારા લોકો સાથે પણ શેર કરો, જેથી અમને તમારા લોકો પાસેથી કંઈક ને કંઈક તો શીખવા મળે. વેચીશું એકબીજા સાથે આપણું જ્ઞાન, તો જ્ઞાન જરૂર વધશે. અને એ સાથે જ હું તમારા બધાની રજા લઉં છું. સ્ટે કનેક્ટેડ, સ્ટે બ્લેસ્ડ, સ્ટે ઇન્સ્પાયર્ડ. થેન્ક યુ એવરીવન. ટેક કેર, બાય બાય, સી યુ.